हेलो कुकिंग क्रेजी चैनल में तमारू स्वागत है। आज बनावीशुं गुजराती घरों में कोईपण सारा प्रसंगे बनती लापसी नी रेसिपी। अने आ लापसी में लोट केवो लेवो, केटलुं मोण नाखवुं ने आ लापसी एकदम छूटी कई रीते बने ए बधी ज वस्तु स्टेप बाय स्टेप शीखीशुं। तो रेसिपी शुरू करिए। अने रेसिपी पसंद आवे तो विडियो ने लाइक अने चेनल ने सब्सक्राइब करवानुं ना भूलता। सौ प्रथम लापसी माटे आपणे लोट, पाणी अने गोळनुं माप जोई लईए। तो अहीं 1 कप जेटलो जाडो घऊंनो लोट लेवानो छे, भाखरीनो होय ए पण चाले। त्यारबाद अर्धो कप पाणी અને 1/4 कप જેટલો ગોળ। અહીં તમે લોટ જેટલો લ્યો એના કરતાં અડધો કપ પાણી છે લેવું। હવે આપણે અહીં લોટ છે એને એક મોટા વાસણમાં લઈ લેશું અને એમાં હવે આપણે મોણ નાખવાનું છે। તો 1 કપ જાડા લોટ સામે આપણે 2 ટેબલસ્પૂન જેટલું તેલનું મોણ નાખીશું। અહીં ઝીણા લોટની લાપસી ન બનાવી, એકદમ જાડો લોટ આવે છે, સ્પેશિયલ લાપસીનો લોટ પણ કરિયાણાવાળાની દુકાને મળતો હોય છે, એ પણ તમે લઈ શકો। મેં અત્યારે ભાખરીનો લોટ લીધો છે। હવે આપણે એને સારી રીતે મિક્સ કરી દઈશું અને તમે જોઈ શકો છો આપણે હાથમાં આવી રીતે લઈએ અને શેપ હોલ્ડ થાય એનો મતલબ કે આપણે જે લાપસી માટેનું મોણ છે પરફેક્ટ આપવાનું છે। તો બસ આ ટાઈપનું મોણ છે દેવાઈ ગયું છે। હવે આપણે એને સાઈડમાં રાખી દઈશું। હવે એક જાડા તળિયાવાળી તપેલી લેશું। તમે નોનસ્ટિક કોઈ કડાઈ પણ લઈ શકો। હવે એમાં અડધો કપ જેટલું પાણી આપણે જે લીધું છે એ એડ કરી દઈશું અને 1/4 કપ જેટલો ગોળ નાખી દેવાનો છે। અહીં મેં ઢીલો ગોળ વાપર્યો છે। તમે જો વધારે ગળ્યું પસંદ કરતા હોય તો 1/3 કપ જેટલો ગોળ નાખી શકો। હવે આપણે પહેલાં તો પાણી અને ગોળને સારી રીતે મિક્સ કરી લેવાનું છે। તો હવે ગોળ અને પાણી છે સારી રીતે મિક્સ થઈ ગયા છે। હવે આપણે લાપસી માટેનું આંધણ મૂકીશું। તો એની માટે મીડિયમ ગેસ પર આપણે ગોળ અને પાણીને ઉકાળવાના છે। તો 2 થી 3 મિનિટમાં એ ઉકળી જશે તો ગેસની ફ્લેમ હવે લો કરી દેશું અને હવે લોટ ઓરવાનો છે। તો અહીં તપેલી ડાયરેક્ટ આપણે ગેસ પર નહીં રાખીએ, અહીં એક જાડી લોખંડની લોઢી રાખી દેવાની અને ત્યારબાદ તપેલી એની ઉપર મૂકી દેશું અને ગેસની ફ્લેમ એકદમ લો રાખીશું। હવે જે આપણે લોટ તૈયાર કર્યો તો મોણ દઈને એ ધીરે ધીરે આવી રીતે એમાં ઓરી દેવાનો છે। અહીં જ્યારે તમે લોટ ઓરતા હોય ત્યારે એકસાથે લોટ ન નાખી દેવો, આવી રીતે ધીરે ધીરે બધી જ જગ્યાએ સરખો પાથરવાનો છે। તો લોટ છે એ આવી રીતે ઓરાઈ ગયો છે। અહીં આપણે હાથની મદદથી એક સરખો આવી રીતે પાથરી દેશું અને ત્યારબાદ વેલણની મદદથી કાણા પાડી લેશું। આમ કરવાથી લોટ છે સારી રીતે બધી જ જગ્યાએ પાકી જશે। આના લીધે એને વેલણ લાપસી પણ કહેવામાં આવે છે। અહીંયા તમે જેટલા કાણા કરી શકો એટલા કરી દેવાના। હવે આપણે ઢાંકણ ઢાંકી અને લો ગેસની ફ્લેમ પર આ લાપસીને 5 થી 7 મિનિટ માટે પકવવાની છે। અહીં આપણે નીચે લોખંડની લોઠી રાખી હોવાથી લોટ છે એ તપેલીમાં બેસશે નહીં। તો 5 થી 7 મિનિટ પછી આપણે જોઈએ તો લોટ છે એમાં પાણી સારું એવું એબ્ઝોર્બ થઈ ગયું છે ગોળનું। હવે આપણે વેલણની મદદથી આને મિક્સ કરી દઈશું। એક વખત આ વસ્તુ મિક્સ થઈ જાય પછી તમે આ તપેલી જે છે એને ડાયરેક્ટ કુકરમાં રાખી અને 2 સીટી છે વગાડી શકો। પણ આપણે જે ટ્રેડિશનલ રીતે લાપસી બને છે એ જ રીતે બનાવવાના છીએ, એટલા માટે વેલણની મદદથી એક વખત આને મિક્સ કરી દેશું અને ફરીથી આપણે ઢાંકણ ઢાંકી અને એને 7 થી 8 મિનિટ માટે પકવવાની છે। અહીં ગેસની ફ્લેમ છે લો જ રાખવી એ ખાસ યાદ રાખવું। તો 7 થી 8 મિનિટ પછી ફરીથી ચેક કરીએ તો લોટની અંદર પાણી સારું એવું એબ્ઝોર્બ થઈ ગયું છે અને લોટ છે ડ્રાય થવા લાગ્યો છે। તો વેલણની મદદથી આપણે એને એક વખત આવી રીતે મિક્સ કરી લેશું અને હવે આ સ્ટેજ ઉપર અહીં 2 ટેબલસ્પૂન જેટલું ઘી ઉમેરવાનું છે। તમે વધારે પણ ઉમેરી શકો અને એને મિક્સ કરી લેશું। જ્યારે તમે નિવેદની લાપસી બનાવતા હોય ત્યારે નિવેદની લાપસીમાં લોટ છે એને મોણ દઈને તરત જ ઓરવામાં આવતો હોય છે, કારણ કે એવું કહેવાય છે કે લાપસી છે જ્યારે નિવેદની બનતી હોય છે ત્યારે એને 2 વખત ચૂલે ન ચડાવાય। પણ જો તમે આમનમ લાપસી બનાવતા હોય તો તમે એને લોટ શેકીને ત્યારબાદ ઓરી શકો। હવે ફરીથી ઢાંકણ ઢાંકી અને એને 7 થી 8 મિનિટ માટે પકાવી લેશું। તો 7 થી 8 મિનિટ પછી ચેક કરીએ તો અહીં એક વખત તમે વેલણ ફેરવશો એટલે તમને જોઈ શકો છો એમ કે લાપસી છે ચડી પણ ગઈ છે અને એકદમ છોટી છોટી થવા લાગી છે। તો અહીં આપણે 2 ચમચી જેટલું ઘી ફરીથી ઉમેરીશું અને એને મિક્સ કરી લેશું। ટ્રેડિશનલ રીતથી બનતી આ લાપસી બનાવવામાં થોડો સમય વધારે લાગે છે પણ એનો ટેસ્ટ છે ખૂબ જ સરસ આવે છે। તો બસ આપણી આ લાપસી તૈયાર થઈ ગઈ છે। હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને એને નીચે ઉતારી લઈએ। હવે આપણે નીચે ઉતાર્યા બાદ અહીં 1 ટેબલસ્પૂન જેટલી ખાંડ ઉમેરીશું અને એને મિક્સ કરી લેશું। તમે ખાંડની જગ્યાએ સાકર દળેલી છે એ પણ ઉમેરી શકો અને ખાંડને પણ દળીને ઉમેરી શકો। તો હવે આપણી આ લાપસી છે એ પીરસવા માટે તૈયાર થઈ ગઈ છે। તમે ચમચામાં લાવીને જુઓ તો એકદમ છોટી છોટી બની છે અને જો તમે અહીં ઈચ્છો તો ડ્રાયફ્રૂટ પણ નાખી શકો છો। તો મેં અહીં કાજુ, કિસમિસ અને બદામને આવી રીતે સમારી લીધા છે, એને આમાં એડ કરી દઈશું અને મિક્સ કરી લેશું।
ગુજરાતી ઘરોમાં પરંપરાગત રીતે બનતી આ લાપસી છે, જે નિવેદમાં પણ ધરાતી હોય છે અને સારા પ્રસંગે પણ બનાવાતી હોય છે, એ તૈયાર છે. આ લાપસીને ઘી સાથે પીરસવામાં આવતી હોય છે. તો આશા રાખું કે સ્ટેપ બાય સ્ટેપ બનાવેલી આ લાપસીની રેસીપી તમને જરૂરથી પસંદ આવી હશે. તો મળીએ નવી રેસીપી સાથે. ત્યાં સુધી બાય.